માઇક્રોસોફ્ટ એક્સેલ 2021માં આજે આપણે સ્ટોક મેન્ટેન શીટ એટલે કે પ્રોફિટ લોસ બેલેન્સ શીટ, ખરીદ વેચાણની જે પ્રોફિટ લોસ એટલે કે નફો અને ખોટ એનું આખું પત્રક એટલે કે બેલેન્સ શીટ તૈયાર કરવાના છે. તો મેં અગાઉથી થોડુંક ટાઈપિંગ કરી લીધું છે. હવે એમાં થોડું ફોર્મેટિંગ કરીએ. તો ટાઇટલ છે એ સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ ટાઇટલમાં એક મસ્ત આવી રીતે હેડિંગ આપી દઉં. ટાઇટલનું બેકગ્રાઉન્ડ વ્યવસ્થિત કંઈક એક ગમતા કલરનું આપી દઈએ. ત્યારબાદ બધું એકસાથે સિલેક્ટ કરો અથવા તો કીબોર્ડમાંથી કંટ્રોલ સાથે એક કી આપો એટલે બધું એકસાથે સિલેક્ટ થઈ જશે. અને અહીંયાથી આપણને ફરતી બોર્ડર મૂકી દઈએ. ત્યારબાદ એક પછી એક આવી રીતે આઈટમ છે એ સિલેક્ટ કરતા જાઓ. અને એની અંદર તમને ગમતો કલર આપી દો અને બેકગ્રાઉન્ડ કલર આપી દો આવી રીતે. એટલે આઈટમ છે એ થોડી અલગ થઈ જાય બેકગ્રાઉન્ડ કલરને કારણે. લાઇટ ડાર્કનું જોવાનું. અક્ષર જો લાઇટ હોય તો બેકગ્રાઉન્ડ છે એ ડાર્ક કરવાનું, અને અક્ષર જો ડાર્ક હોય તો બેકગ્રાઉન્ડ છે એ લાઇટ કરવાનું. ત્યારબાદ અક્ષરનો કલર છે એ થોડો ચેન્જીસ કરીએ. ફોન્ટમાં જઈએ, એમાંથી ગમતો કલર લઈ લેવાનો. અહીંથી બોલ્ડ ઇટાલિક અંડરલાઇન કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે વિગત જોતા જઈએ અને વિગત ભરતા જઈએ. તો પહેલા સમજી લઈએ. ખરીદી કરેલી છે એ બધી વિગત અહીંયા લખીશું. વેચાણ કરેલી બધી વિગત અહીંયા લખીશું. બાકીનો સ્ટોક છે આ બધો ઓટોમેટિક મળી જશે. સૌથી પહેલા આવશે નેમ. નેમમાં કોઈ પણ આઈટમ લઈ લઈએ. માઉસ કઈ કંપની, તો કોઈ પણ એબીસી આપણે કોઈ પણ કંપની રાખી શકીએ. ત્યારબાદ રેટ ભાવ, કેટલો ભાવ છે તો કે 250નો એક નંગ. એવા કેટલા નંગ લીધા? માની લો કે 10 લીધા. તો કેટલા રૂપિયાની ખરીદી કરી કહેવાય? તો બરાબરની નિશાની 250નું સેલ એડ્રેસ થશે D5 ગુણ્યા 10નું સેલ એડ્રેસ થશે E5 અને એન્ટર. એટલે 250નું એક નંગ માઉસ, એવા 10 નંગ માઉસની ખરીદી કરીએ એટલે 2500 રૂપિયા આપણે ચૂકવવાનું થશે. આ ખરીદી કરીએ. હવે વેચાણ કેવી રીતે? તો કે માની લ્યો કે આપણે 300 રૂપિયાનું એક નંગ એવા 5 નંગ માઉસ છે એ વેચી નાખ્યા. તો કેટલાનું વેચાણ થયું? તો આ 300નું સેલ એડ્રેસ થશે G5 ગુણ્યા 5નું સેલ એડ્રેસ થશે H5 અને એન્ટર. તો 1500 રૂપિયા. હવે આપણા હાથમાં સ્ટોક અત્યારે કેટલો છે એના વિશે અભ્યાસ કરીએ. તો સૌથી પહેલા સ્ટોક માટે બરાબરની નિશાની. ખરીદી હતી 10 નંગની એટલે 10 નંગનું સેલ એડ્રેસ થશે E5
માઇનસ કેટલાનું વેચાણ થયું, તો કે 5 નંગનું, એનું સેલ એડ્રેસ થશે H5 અને એન્ટર. તો 5 નંગ છે અત્યારે આપણી પાસે સ્ટ્રોક પડ્યા છે, તો કેટલા રૂપિયા સ્ટ્રોક, અમાઉન્ટ કેટલી થશે એ ગણીએ. તો સૌથી પહેલા બરાબરની નિશાની, ત્યારબાદ શું કરવાનું, તો કે આ જે સ્ટ્રોક છે અત્યારે હાલ આપણી પાસે પડ્યો છે 5 નંગ, તો એક નંગની કિંમત, એક નંગ કેટલું એટલે જે 5 ગુણ્યા 250 રૂપિયાની કિંમતનું, તો D5 અને એન્ટર. તો અત્યારે 1250 રૂપિયાનું ઓલરેડી આપણી પાસે સ્ટોક અમાઉન્ટ પડી છે. ત્યારબાદ વેચાણ કરતા આપણને પ્રોફિટ થાય છે કે લોસ થાય છે, એટલે કે નફો થાય છે કે નુકસાન થાય છે તે ગણીએ. એક નંગ દીઠ આપણને નફો થશે કે નુકસાન એ જોઈએ. તો જોઈએ કે 250નું માઉસ હતું અને આપણે 300 રૂપિયામાં વેચવું, તો કેટલો નફો થાય અથવા તો નુકસાન થાય. તો 300નું સેલ થશે G5 માઇનસ 250નું સેલ એડ્રેસ થશે D5 અને એન્ટર. તો આપણને એક નંગ દીઠ 50 રૂપિયા છે એ નફો થશે. તો હાલ ટોટલ કેટલો નફો થશે, તો કે બરાબરની નિશાની, એક નંગ દીઠ આપણને 50 રૂપિયા નફો થાય, તો આપણું વેચાણ કેટલું છે, તો કે 5 નંગ છે. 5નું સેલ એડ્રેસ શું થશે, તો કે H5, એને ગુણ્યા એક નંગ દીઠ નફો કેટલો થાય, તો કે 50 રૂપિયા, એટલે કે 50નું સેલ એડ્રેસ શું થશે, તો કે L5 અને એન્ટર. તો અત્યારે આપણે હાલ 250 રૂપિયા છે એ નફો થશે. હવે માની લ્યો કે અહીંયા આપણે કિંમત છે એ ફેરવી નાખીએ, અહીંયા 200 કરી દઈએ અને અહીંયા આપણે 100 રૂપિયા કરી દઈએ, કે 200 રૂપિયાનું માઉસ હતું અને 100 રૂપિયામાં વેચ્યું. તો જુઓ 100 રૂપિયા આપણને ખોટ ગઈ, માઇનસમાં આવી. તો આપણે એવી એક નંબરમાંથી ફોર્મ્યુલા ગોઠવી લઈએ કે ભાઈ અહીંયા માઇનસ નિશાની આવે ને રેડ કલરમાં આપણને હાઇલાઇટ કરે. તો એના માટે સૌથી પહેલા સેલ છે એ સિલેક્ટ કરવાના, સિલેક્ટ કરી અને અહીંયા નંબર્સમાં જવાનું. નંબર્સમાં ગયા પછી અહીંયા જો તમને અલગ અલગ નંબર્સ આપેલા છે, એમાંથી અહીંયા જે આ માઇનસવાળા નંબર છે ને એની ઉપર ક્લિક કરી દેવાનું અને ઓકે આપી દેવાનું. એટલે ઓટોમેટિક આપણી જે કિંમત છે એ કેવી થઈ જશે, તો કે માઇનસમાં છે, એટલે કે નફો. ખોટ છે, જો હવે એને નફો ફેરવવું હોય તો આપણે અહીંયા કિંમત છે એ ફેરવી નાખીએ, 250 લઈએ, તો ઓટોમેટિક છે અહીંયા 50 રૂપિયા એક નંગ દીઠ આપણને ફાયદો થશે. તો ટોટલ 5 નંગ છે તો 250 રૂપિયા. હવે આ જે ફિગર છે ખરીદીનો, એને હું અહીંથી ડ્રેગ કરી લઉં છું આવી રીતે. ત્યારબાદ વેચાણનો અહીંયા પણ ડ્રેગ કરી લઉં છું. ત્યારબાદ સ્ટોક એટલે કે જથ્થો છે એનો પણ આવી રીતે ડ્રેગિંગ કરી લેશું. ત્યારબાદ અમાઉન્ટને પણ આવી રીતે ડ્રેગ કરી લેશું. ત્યારબાદ નફો ખોટ છે એને પણ આવી રીતે ડ્રેગ કરી લેશું. હવે જો આમાં એક પછી એક આપણે આઈટમ એડ કરતા જશું એટલે ઓટોમેટિક છે આપણને બતાવી દેશે. માની લે અહીંયા લખીએ પેન ડ્રાઈવ. ખાનાને મોટું કરવું હોય તો જે કોલમ હેડર્સ છે એની ઉપર ક્લિક રાખી અને જમણી સાઈડ ખેંચો એટલે ખાનું છે ઓટોમેટિક મોટું થશે. હવે પેન ડ્રાઈવ છે એ 500 રૂપિયાની એક નંગ, એવા આપણે 17 નંગ મંગાવીએ એટલે 8500 રૂપિયાની પેન ડ્રાઈવ થઈ. હવે વેચાણ કેટલાનું કર્યું, તો કે 500 રૂપિયાની પેન ડ્રાઈવ હતી અને 700 રૂપિયાની વેચી. કેટલા નંગ વેચી, તો કે આપણે 5 નંગ વેચ્યા. તો ઓટોમેટિક છે આપણને જો અહીંયા
એક નંગે 200 રૂપિયા નફો મળી ગયો અને અહીંયા ટોટલ કેટલા નંગ વેચેલા છે તો 5 નંગ. જો એક નંગના 200 હોય તો અહીંયા કેટલો થાય તો કે અહીં ફિગર દેખાતો નથી. આવું કંઈ થાય તો આ ખાનું છે એ કેવું કરી દેવાનું, તમારે મોટું કરી દેવાનું આવી રીતે. ત્યારબાદ ત્રીજી આઈટમ લઈએ, એમાં લખીએ સીડી. સીડીની કિંમત કઈ કંપની તો કે કોઈ પણ એબીસીડી આપણે લખી લઈએ. એની કિંમત તો કે 50ની એક કેટલા નંગ ખરીદી કરી તો કે 500નો 50 નંગ ખરીદી કરી. 2500ની વેચાણ કેટલું થયું તો કે 70 રૂપિયાની એક નંગ. એવી આપણે 20 નંગ વેચી. તો જો તમને ઓટોમેટિક છે એ ફિગર બતાવી દે કે આપણે હાલ અત્યારે સીડીનો સ્ટોક કેટલો પડ્યો છે આપણી પાસે તો કે 30 નંગ સીડી પડી છે અને 1500 રૂપિયાનો સ્ટોક પડ્યો છે. એક સીડી દીઠ આપણને 20 રૂપિયા નફો થાય છે. તો અત્યારે હાલ આપણે 20 સીડી વેચી છે તો આપણને 400 રૂપિયા નફો રહેશે. એવી જ રીતે 4 નંબરની આઈટમ ઉમેરીએ, એમાં ડીવીડી લખીએ. કંપની કોઈ પણ લઈ શકે. ડીવીડી છે 70 રૂપિયાની એક હોય. કેટલા નંગ શોપિંગ કરી તો કે 10 નંગ. વેચાણ કેટલાની કરશું તો કે 100 રૂપિયાની. ત્યારબાદ કેટલા નંગ વેચીએ તો કે 5 નંગ. તો ઓટોમેટિક છે એ જો તમને નફો છે એ દેખાઈ જશે. હવે માની લ્યો કે અહીંયા 5 નંબર લઈએ અને અહીંયા લઈએ કીબોર્ડ. કંપની કોઈ પણ. કીબોર્ડની કિંમત છે 400 રૂપિયા. કેટલા નંગ લીધા તો કે 10 નંગ. હવે એનું વેચાણ આપણે ખોટ થાય એવી રીતે કરીએ તો એનું વેચાણ આપણે 350 રૂપિયા લેખે કરીએ. કેટલા નંગ વેચીએ તો 5 રૂપિયા 5 નંગ. તો ઓટોમેટિક જો 250 રૂપિયા છે એ શું થઈ જશે તો કે ખોટ આવી જશે. જુઓ ત્યારબાદ આપણે એવરેજ ગણીએ કે ભાઈ કેટલો નફો થયો અને કેટલી ખોટ ગઈ. એ પણ જો તમારે ગણતરી કરવી હોય તો પણ તે થઈ શકે છે. અહીંયા લખીએ સીપીયુ. કંપની કોઈ પણ આપણે લઈ શકીએ. સીપીયુ કીબોર્ડ, માઉસ ને સીપીયુ. સીપીયુની તો કિંમત તો બહુ 10 લઈએ તો અહીંયા લઈએ 2 નંગ. વેચીએ 12,000. અહીંયા 1 નંગ વેચીએ તો આપણને ડાયરેક્ટ 2,000 રૂપિયા છે એ નફો આવી જશે. હવે અહીંયા ઓવરઓલ કેટલો લોસ ગયો એ જાણીએ. તો અહીંયા ટોટલ કરી લેવાનું. આ બધા જ ખાનાનું અહીંથી ઓટો સમથી સમ કરી લઈએ એટલે જો ટોટલ એવરેજ જે આવે તે આવી જશે આવી રીતે નંગ દીઠ એવી. ફરીથી આખી વિગત છે એ અભ્યાસ કરીએ. ખરીદી, આ બધી ખરીદી છે. ત્યારબાદ આ વેચાણ છે. ત્યારબાદ આપણી પાસે સ્ટોક છે અને આ નંગ દીઠ નફો છે અને આ છે ટોટલ નફો અથવા તો ટોટલ ખોટ. જ્યાં રેડ કલરની આવેલી છે એ બધી ખોટ છે. હવે જો અહીંથી આપણે કિંમતમાં ફેરફાર કરીએ તો ઓટોમેટિક છે એ નફો છે કે નુકસાન છે એમાં ફેરફાર થઈ જશે. તો આ હતું સ્ટોક મેન્ટેન શીટ, પ્રોફિટ લોસ શીટ. થેન્ક યુ.